ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, નમસ્કાર. આપની એક્ઝામ્સ બહુ સારી જતી હશે, અત્યારે પેપરની અંદર સારા માર્ક્સ પણ તમે મેળવશો. હવે પછીનો જે તમારા માટે વિડીયોઝ બનશે એ તમારા આઈસી ચેપ્ટર ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન સબ્જેક્ટ પર તમને વિડીયોઝ આજથી જ મળવાના શરૂ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, આવનારી પરીક્ષા માટે તમે અતિ મહેનત કરી અને સારામાં સારું રિઝલ્ટ મેળવશો એવી મને અપેક્ષા છે તમારા પાસે. અને વિદ્યાર્થી મિત્રો, હવે મને તમારી એક મદદની જરૂર છે કે મારી એક બીજી ચેનલ પણ છે, એ ચેનલને પણ તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, મારી એક બીજી ચેનલ છે, એને તમે સબસ્ક્રાઇબ કરશો. હાલમાં સમય તમારી પાસે બહુ ઓછો છે, પરીક્ષાની તૈયારીઓ તમે કરી રહ્યા છો, પણ માત્ર મારી એક વિનંતી છે કે મારી એક આ નવી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરશો અને લાઇક કરશો એવી અપેક્ષા રાખું છું. મારી ચેનલનું નામ છે પર્વસ મલ્ટિપલ કોર્નર. આ ચેનલ પરથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓના વિડીયોઝ, નાના નાના વિડીયોઝ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરશો અને લાઇક કરશો એવી તમારી પાસેથી ફરીને હું અપેક્ષા રાખું છું. અને મારી આ ચેનલને એની લિંક છે જે એ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. તો વિદ્યાર્થી મિત્રો, એને તમે ક્લિક કરી અને તમે જલ્દીથી એને સબસ્ક્રાઇબ કરશો એવી અપેક્ષા સાથે ધન્યવાદ.